હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ આજે તમારી સાથે શેર કરીશ ગોળ કેરીનો સ્પેશિયલ મસાલાની રેસીપી. ફ્રેન્ડ્સ, ઘણા લોકોની એવી કમેન્ટ છે કે અથાણું બનાવીએ ને તો અથાણામાં કાં તો પાણી છૂટે છે, અથાણું કાળું પડી જાય છે અને કાં તો થોડા દિવસમાં સ્વાદ બદલી જાય છે. પણ આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરવાની છું ને, જો તમે મારી રીતે તમે અથાણાનો મસાલો બનાવશો ને તો તમારું અથાણું આખા વર્ષ સુધી નહીં કાળું પડે, નહીં અથાણામાંથી પાણી છૂટે કે નહીં અથાણાનો સ્વાદ બદલે. બસ અમુક ટિપ્સ છે, તમે ધ્યાનમાં રાખશો ને એટલે તમારો અથાણાનો મસાલો બહારના પેકેટના અથાણાના મસાલા કરતાં પણ સ્વાદિષ્ટ અને સુગંધી તૈયાર થશે. તો ચાલો જોઈ લઈએ ગોળ કેરીના મસાલાની સ્પેશિયલ રેસીપી. તો અહીંયા પરફેક્ટ ગોળ કેરીનો મસાલો બનાવવા માટે ઘરમાં રહેલા બેઝિક મસાલાનો જ આપણે ઉપયોગ કરવાનો છે. માત્ર આ 3 પ્રકારના કુરિયા તમારે બહારથી લાવવા પડશે. બાકી જે મસાલા છે એટલે રૂટીન મસાલા જ આપણે ઉપયોગમાં લેશું. અહીંયા મેં 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, 25 ગ્રામ મેથીના કુરિયા અને 20 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. આ ત્રણેય કુરિયા જનરલ સ્ટોરમાં તમને કોઈ પણ જગ્યાએ મળી રહેશે. આપણે ઘરે મસાલો બનાવતા હોઈએ ને તો બધી જ સામગ્રી આપણે એકદમ સારી રીતે ચોખ્ખી કરીને પછી ઉપયોગમાં લઈએ. બજારમાં પેકેટમાં મળતા મસાલા હોય છે ને એ બલ્કમાં બનતા હોય છે. બધા જ સામગ્રી સારી રીતે ચોખ્ખી કરી અને લીધેલી નથી હોતી, પણ જ્યારે તમે ઘરે મસાલો બનાવો ને તો બધી જ સામગ્રી તમે વેણી સાફ કરી અને પછી ઉપયોગમાં લેતા હોય છે. એની સાથે જ આપણે 25 ગ્રામ વરિયાળી લીધી છે. ગોળ કેરીમાં વરિયાળીનો બહુ જ સરસ સ્વાદ આવે છે, તો 25 ગ્રામ જેટલી વરિયાળી ઉમેરવાની અને સાથે 10 ગ્રામ જેટલા સૂકા ધાણા ઉમેરવાના. આપણે ધાણાના કુરિયા તો લીધા જ છે, પણ થોડા આખા ધાણા ઉમેરી જોજો. આખા ધાણાથી પણ ગોળ કેરીનો એકદમ સરસ સ્વાદ આવશે. 1 વાટકી લાલ મરચું લીધું છે, વજનમાં જોઈએ તો 25 ગ્રામ છે. 1 ચમચી હળદર. હળદર આપણે જ્યારે હળદર મીઠું ચડાવીને કેરી રાખીએ ને ત્યારે પણ હળદરનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એટલે 1 ચમચી હળદર લેવાની છે. 1 ચમચી હિંગ લેવાની છે. સાથે 2 ચમચી મીઠું લેવાનું છે, વજનમાં જોઈએ તો 10 ગ્રામ જેટલું મીઠું છે. સાથે 15 થી 20 કાળા મરી. થોડા આપણે ખડા મસાલા પણ લેવાના છે, જેમાં લીધા છે મેં 4 ટુકડા તજના, 7 થી 8 લવિંગ અને 4 લીલી એલચી. ફ્રેન્ડ્સ, તમે ઘરે મસાલો એક વખત આ રીતે બનાવી જોજો. પેકેટનો મસાલો તમે ક્યારેય પણ નહીં લાવો. એલચીનો ટેસ્ટ જો તમને પસંદ હોય તો ઉમેરવાનો, ના પસંદ હોય તો એલચી તમે સ્કીપ કરી શકો છો. પણ એક વખત 3 થી 4 એલચી ઉમેરી અને તમે મસાલો તૈયાર કરી જોજો. ફ્રેન્ડ્સ, સુગંધ એકદમ મસ્ત આવશે અને આ બધો મસાલાનો ઉપયોગ કરી અને તમે 1 કિલો ગોળ કેરી તૈયાર કરી શકશો. ફ્રેન્ડ્સ, બધી જ સમજ તમને મળી ગઈ ને કે કઈ રીતે આપણે બધું લેવાનું છે. અને અહીંયા તમે જોયું ને કે બધી જ સામગ્રી લગભગ આપણા ઘરમાં હોય. માત્ર આ 3 પ્રકારના કુરિયા તમારે બહારથી લેવાના છે. બજારથી તમે 1 કિલો ગોળ કેરીનો મસાલો લાવો ને તો ફ્રેન્ડ્સ 200 થી 250 રૂપિયાનો મસાલો આવે છે. જ્યારે ઘરે બનાવો ને તો માત્ર 50 રૂપિયાની અંદર તમારે આ મસાલો તૈયાર થઈ જશે. મસાલો મિક્સ કરતાં પહેલાં બધા કુરિયા આપણે શેકી લેશું. આ રીતે શેકીને કુરિયા તમે ઉમેરશો ને અથાણાનો સ્વાદ સરસ આવશે, સાથે મસાલાની સેલ્ફ લાઈફ પણ વધી જશે. કુરિયાનો કોઈ કલર આપણે ચેન્જ નથી કરવાનો, માત્ર થોડા ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, જેથી એમાં રહેલો ભેજ દૂર થઈ જાય અને મસાલો એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય. અને હા ફ્રેન્ડ્સ, જ્યારે તમે આ મસાલો બનાવો ને એમાં જે લાલ મરચું, હળદર અને બાકીની સામગ્રી જે તમે ઉમેરતા હોય ને એ ફ્રેશ ઉમેરવાની. અત્યારે મસાલાની સિઝન આપણે પૂરી થઈ અને અથાણાની સિઝન આવશે એટલે લગભગ બધાના ઘરમાં નવા મસાલા તો આવી જ ગયા હોય છે. એટલે અથાણું બનાવવામાં નવા જ મસાલાનો ઉપયોગ કરવાનો, વાસી કે જૂના મસાલાનો ક્યારેય ઉપયોગ નહીં કરવાનો. રાઈના કુરિયા થોડા શેકાય ને એટલે એની સાથે મેથીના કુરિયા અને ધાણાના કુરિયા પણ ઉમેરી દેશું. એકાદી મિનિટમાં જ તમારા કુરિયા એકદમ સરસ શેકાઈ જશે. 3 કુરિયા શેકાશે ને એટલે એકદમ મસ્ત અરોમા આવવા માંડશે. હવે વરિયાળી અને ધાણા પણ ઉમેરી દઈએ. વરિયાળી પણ થોડી શેકાશે ને એટલે એકદમ સરસ ફ્લેવર આવી જશે. એટલે મસાલા શેકવા મૂક્યા ને એને માત્ર 1 જ મિનિટનો સમય થયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આપણી કડાઈ ગરમ છે ને એમાં જ આપણે થોડી વાર આ રીતે ફેરવશું, જેથી મસાલાનો કલર બિલકુલ ચેન્જ ના થાય અને આપણા મસાલા પણ એકદમ સરસ શેકાઈ જાય. તો જુઓ કે આપણા મસાલા એકદમ મસ્ત શેકાઈ ગયા ને એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને ફ્રેન્ડ્સ. જ્યારે ધાણા અને વરિયાળીને બધું ગરમ થાય ને ત્યારે એકદમ મસ્ત સુગંધ આવવા માંડે. જુઓ તમે કે આપણે મસાલાનો કલર બિલકુલ ચેન્જ નથી થવા દીધો અને આપણા મસાલા એકદમ મસ્ત શેકાઈ પણ ગયા છે. હવે આ મસાલા બધા આપણે કડાઈમાં નહીં રહેવા દેતા,
એક મોટા વાસણમાં કાઢી લેશું, જેથી મસાલા વધારે શેકાય નહીં અને એનો સ્વાદ અને સુગંધ એવી ને એવી જળવાઈ રહે. હવે જે શેકેલો મસાલો છે ને એને આપણે સરસ ઠંડો થવા દેશું. અહીં આપણો શેકેલો મસાલો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. ઘણા લોકો આ મસાલો આમ જ અથાણામાં ભેળવી દેતા હોય છે, પણ તમે જોજો કે તમે આ રીતે આખો મસાલો અથાણામાં ભેળવશો ને તો ગોળ કેરીમાં પાણી છૂટું પડશે. જ્યારે તમે આ મસાલાને થોડો ક્રશ કરીને ભેળવશો ને એટલે મસાલો કેરી સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે, અથાણું તમારું લચકા જેવું તૈયાર થશે અને અથાણામાં બિલકુલ પાણી છૂટું નહીં પડે. તો અહીંયા મસાલો સારી રીતે ઠંડો થઈ જાય ને એ પછી એક મિક્સર જારમાં લઈ લેશું. હવે આ મસાલાની સાથે જ આપણે તજ, લવિંગ અને એલચી પણ ઉમેરી દઈશું અને મરી પણ ઉમેરી દઈએ. આ બધી જ સામગ્રી મિક્સર જારમાં ઉમેરી લીધા પછી મિક્સર આપણે 2 જ વખત પલ્સ પર ચલાવશું. ફાઇન પાવડર નથી કરવાનો, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. થોડા દરદરા થાય ને એ રીતે જ આપણે આ કુરિયા અને મસાલો પીસવાનો છે. ઢાંકણ ઢાંકી દેશું અને મિક્સર આપણે આ રીતે 2 જ વખત પલ્સ પર ચલાવશું. 2 જ વખત મિક્સર પલ્સ પર કર્યા પછી જુઓ તમે કે આપણા ધાણા છે ને થોડા પીસાઈ ગયા છે અને બાકીના બધા મસાલા એકબીજા સાથે સરસ મિક્સ થઈ ગયા છે અને આ રીતે દરદરા પીસાયેલા છે. હવે જે આપણો પીસેલો મસાલો છે ને એક મોટા બાઉલમાં લઈ લેશું અને આ રીતે ફેલાવી દેશું. વચ્ચે જગ્યા કરેલી છે ને એમાં હળદર ઉમેરી દેશું અને હળદરની ઉપર હિંગ ઉમેરી દેશું. હળદર અને હિંગ આ રીતે વચ્ચે ઉમેરી દેવાના. અને અહીંયા જે આપણે તેલ લીધેલું ને તે એ અડધી વાટકી તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ સરસ ગરમ થઈ જાય ને એટલે આપણે હિંગ ઉપર ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું. ગરમ તેલ જ્યારે હળદર અને હિંગ ઉપર પડશે ને ત્યારે હળદરનો કલર એકદમ નિખરીને આવશે અને હિંગનો એકદમ મસ્ત ટેસ્ટ અથાણામાં આવશે. હવે થોડી વાર પછી ઢાંકણ ખોલ્યું ને તો ફ્રેન્ડ્સ એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને કે આ રીતે જો તમે અથાણાનો મસાલો એક વખત બનાવી લીધો ને તો ફ્રેન્ડ્સ દર વર્ષે તમે ગોળ કેરી તો મારી રીતે જ બનાવશો. હવે એક વખત આ રીતે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. અત્યારે આપણે મસાલા પૂરતું જ તેલ ઉમેરેલું છે. જ્યારે તમે અથાણું બનાવો ને ત્યારે થોડા તેલની વધારે જરૂર પડશે. તેલ અત્યારે આપણે મસાલા સાથે સરસ મિક્સ કરી દીધું છે. અને ફ્રેન્ડ્સ જ્યારે આપણે મસાલા બધા મિક્સ કર્યા અને પીસ્યા ને ત્યારે જે ખડા મસાલા ઉમેરેલા ને તમે જુઓ કે કોઈ મસાલા આ રીતે આખા જ છે. એ રીતે તીખા પણ અધકચરા ક્રશ થયેલા છે. તજનો ટુકડો પણ આમ જ છે. તજ, લવિંગ અને તીખા આપણે એકદમ બારીક ક્રશ કરવાના નથી, મસાલા સાથે જ આ રીતે પીસી લેવાના છે. આખા જ તમારા અથાણા સાથે મિક્સ થશે ને એટલે એની અરોમા એમ આપમેળે જ અથાણામાં એકદમ સરસ આવી જશે. હવે સ્વાદ પ્રમાણે એટલે 2 ચમચી જેટલું જે મીઠું લીધેલું છે ને એ મીઠું ઉમેરી દેશું. તમે ઈચ્છો તો મીઠું પણ શેકીને ઉમેરી શકો છો. હવે આપણે જે લીધેલું એ મીઠું ઉમેરી દીધું છે ને પછી આપણે લાલ મરચું ઉમેરવાનું છે. ફ્રેન્ડ્સ લાલ મરચું આપણે છેલ્લે જ ઉમેરવાનું છે. એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં જો તમે લાલ મરચું ઉમેરી દેશો ને તો ગરમ તેલ જ્યારે મસાલા સાથે મિક્સ કરશો ને એટલે લાલ મરચું કાળું પડી જશે. પરિણામે તમારું અથાણું થોડા જ દિવસમાં કલર બદલવા માંડશે. બસ આવી નાની નાની અમુક બાબત ધ્યાનમાં રાખો ને તો ઘરે મસાલો બનાવવો એકદમ સરળ છે. તો અહીંયા લાલ મરચું મેં પીસેલા મસાલા સાથે એકદમ મસ્ત મિક્સ કરી લીધું છે. અને ફ્રેન્ડ્સ જુઓ તમે કે આપણા મસાલાનો કલર કેટલો મસ્ત આવેલો છે. તો 1 કિલો ગોળ કેરીના પરફેક્ટ માપ સાથે આ મસાલો તૈયાર થયેલો છે. તમારે જો વધારે ગોળ કેરી બનાવવાની હોય, 2 કિલો બનાવવાની હોય તો ડબલ મસાલો કરી દેવાનો. જે આપણે મસાલાનું પ્રમાણ લીધું છે ને એના કરતાં ડબલ લેવાનું. તૈયાર થયેલો મસાલો એક બાઉલમાં લઈ લેશું. આ મસાલો સરસ ઠંડો થાય ને પછી એક એરટાઇટ ડબ્બામાં ભરી અને તમે બહાર જ રાખો ને તો પણ આ મસાલો 1 વર્ષ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તમારે ઇન્સ્ટન્ટ ગોળ કેરીનું અથાણું બનાવવું હોય કે કોઈ પણ ગળ્યા અથાણામાં તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો. તો તૈયાર છે ગોળ કેરીનો પરફેક્ટ મસાલો. ફ્રેન્ડ્સ મારી રીત પ્રમાણે તમે એક વખત મસાલો બનાવો, આખું વરસ અથાણું ખાશો ને મને યાદ કરશો. ફ્રેન્ડ્સ આ મસાલાનો ઉપયોગ કરી અને ગોળ કેરી બનાવવાની રીત પણ હું તમને જણાવી દઉં. 1 કિલો કેરીના ટુકડા કરી હળદર મીઠું મિક્સ કરી અને 7 થી 8 કલાક રહેવા દેવાના. કેરીના ટુકડામાંથી કેરીનું પાણી છૂટું પડે એટલે કેરીના ટુકડા સૂકવી અને પોળા કરી દેવાના. સારી રીતે સુકાઈ જાય એટલે બસ આ મસાલો
700 ગ્રામ ગોળ અને 100 ગ્રામ તેલ ગરમ કરી અને ઉમેરી દેવાનું. બધું સારી રીતે મિક્સ કરી દેવાનું. 24 કલાક ઢાંકીને રાખી દેશો એટલે તમારું અથાણું તૈયાર. જોયું ને ફ્રેન્ડ્સ કે ગોળ કેરી બનાવવી કેટલી સહેલી છે. તે છતાં પણ ફ્રેન્ડ્સ, જો તમને આ ખબર ના પડે તો તમારી સાથે ગોળ કેરીનો રેસીપી મેં શેર કરેલી છે. લિંક ઉપર આઈ બટન પર તમને મળી જશે. તો આજની રેસીપી કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગોળ કેરીનો મસાલો બનાવ્યો, પણ બાકી તમારે કોઈ અચાર મસાલાની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં જણાવજો. એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.